કોરોના અને કોરોનાના કોમ્પ્લિકેશન્સ ઘણા બધા વધી રહ્યા છે. આમાં સૌથી વધારે વધી રહ્યું છે લંગ ઇન્ફેક્શન, પછી એને ફંગલ ઇન્ફેક્શન, ન્યુમોનિયા અને કફનો પ્રકોપ એટલો બધું વધી જાય કે એનાથી આખા ફેફસા ખરાબ થઈ જાય. તો આપણે શું કરવાનું? એના માટે એક તો આ ચણાનું લોટ અને એની રોટલી. હા, આમાં વાત કરતા કરતા થોડી વળી ગઈ, વાંધો નહીં. હા, તો આ ચણાની રોટલી પછી ગોળ સાથે એ ખાવાનું. ચણાની રોટલી એ ગોળ સાથે ખાશો. આ ગોળ તો બહુ સરસ બનાવ્યું છે અમે. આ ગોળ ખાઈ લેજો. આમ ગોળ ખાવાથી અમે બધા વિટામિન્સ હોય. ચીની બનાવો ને તો ધોઈ નાખે બધું. અને આ ગોળ અને રોટલી આ ખાજો અને એનાથી આ તુલસી, ગળો અને લીમડા એનો ઉકાળો કરીને પી લેજો. ગળો, તુલસી અને લીમડા એનો ઉકાળો એ બહુ જ જબરદસ્ત છે કફ કોલ્ડ માટે. જેના ફેફસા 70% 80% સુધી ખલાસ થઈ ગયા હોય એ પણ સારા થાય છે. અને જો અમે આ બધું સારું કર્યું છે, એ બધા કપાલભાતિ, અનુલોમ વિલોમ અહીંયા બધા જે કરી રહ્યા છે ને એ બધા એનો પ્રત્યક્ષ પ્રમાણ છે. કોરોના નહીં થાય એના માટે યોગ કરો. કોરોના થઈ ગયું હોય એનાથી બહાર નીકળવા માટે યોગ કરો. અને કોરોનાની જે કોમ્પ્લિકેશન્સ થાય છે એના માટે યોગ કરો. આ ભાઈને તો શું નામ તારું? પ્રવીણ બોરા. તો પ્રવીણ, મારું નામ પ્રવીણ બોરા છે. મને સપ્ટેમ્બરમાં કોરોના થઈ ગયેલો અને મને રેડમિશનના ઇન્જેક્શન લીધા. મેં ઇન્જેક્શન લાગ્યા પછી મારું મસલ્સ વીક થઈ ગયું. મને બહુ નીંદ પણ ઊંઘ પણ ના આવે એવું થઈ ગયું. મને મારું વજન પણ વધવા લાગ્યું. અને ત્યાં હું આવીને હું કિલોઈનું પાણી અને એનો યોગ ને સર્વકલ્પનું પાણી ને યોગ કરી અને મારા મસલ્સ પણ ગેઇન થઈ ગયા છે. મારું વજન પણ 5 દિવસમાં 5 થી 6 કિલો વજન બી કમ થઈ ગયું છે અને મને આરામથી નિંદ્ર આવે છે. એટલે હું બધાને રિક્વેસ્ટ બી કરું છું કે યોગ છે ને આ જ એક રોગ નાશક છે. તો આ જો આ તો કોરોનાના લીધે સ્ટીરોઇડ કેટલા લીધા હતા? સ્ટેરોઇડ મેં દિવસના 10 ml ના 3 ડોઝ, 30 યુનિટ, 30 મિલીગ્રામ આ કોરોના. અને પછી એના પછી રેમડેસિવિર. તો આખું શરીરમાં બગાડ થઈ જ જાય ને. તો એનાથી પણ બહાર નીકળવા માટે જરૂરત હતી, ચલો લઈ લીધું, પણ એનાથી બહાર નીકળો, ઝેર કાઢો. એના માટે યોગ કરો, આયુર્વેદનો પ્રયોગ કરો. આ તો બેને કોઈ દવાઈ વગર ખાધા શું શું સારું કરી લીધું? मैं तो ठीक कर ली बाबा. मेरे हस्बैंड बहुत सीरियस है. होली दिन से मैं घर से बाहर हूँ. 10 दिन रेलवे हॉस्पिटल में, 10 दिन सियालदा हॉस्पिटल क्या में. हो गया था इसको? सारे 4 लीवर हो गया. मेरे घर में होली नहीं हुई इस बार. क्या हो गया? 4.7 ले सकती तो डॉक्टर ने बोली सारी चीज खिला. अब तो क्या बोल डायलिसिस करवाना. अब कितना आ गया क्रेडिट? यहाँ पर 4 पॉइंट घटा है. मेरे देवर का ग्लूकोमा है, छोटा देवर है, नौकरी लगने वाली है. उनको बोले कि आप कृपा कीजिए. अभी निकल जाए. अभी क्रेडिट है ना, रिवर्स हो अभी 7 दिन रही और 7 दिन में मैं हाल ही में. और मेरे बड़े बेटा भी साथ में, 4 परिवार से आई हूँ मैं. उसकी 9 साल का है, तो जॉन्डिस एक हफ्ता में ठीक हो गई. चलो अच्छी बात. आशीर्वाद बाबा पैर. ઓ તો ક્રેટિનિન પણ લીમડાનો પાંડુ રસ, પીપળાનો પાંડુ રસ, લીલા પાંડા, પછી વૃકદોષર વટીકવાત એ લઈ લેવાનું. અને જો આખા પરિવારમાં આ છોકરી આગે આવજો બેટું. આ છોકરી યોગ કરે છે, એની માતાજી યોગ કરે છે, એને કોઈનો કોરોના નહીં થયો. હા, ક્યાં નામ હે બેટા? રિશાન. હા, રિશાન આ યોગ કરે છે અને એની માતાજી યોગ કરે છે. તો क्या करे थे पहले? कोरोनिन भी खा रहे? कोरोनिन खा रहे थे, ग्लोए भी खा रहे थे पहले से शुरू से. ये बीच बीच में छोड़ देते थे. तो इनको सिर्फ 2 दिन कोरोना हुआ, सिर्फ 2 दिन, और वो भी ना ऑक्सीजन गिरी ना कुछ. क्या खिलाया इनको ये कोरोनिन की किट थी पूरी. ग्लोए खाते ही थे हम, खाली पेट खाते थे. ग्लोए. वो बाद में पर इसको तो जेनेटिक है ना कफ कोल्ड? हाँ जेनेटिक है. किसको था पहले? बैठ जाओ. पहले मम्मी को था, नाना जी की तरफ से आया हुआ है ये. तो वारसागत रोगों
जेनेटिक डिजीज पीढ़ी चालती है। तो मैंने ये गिलोय के जूस मैं रोज़ सुबह पीता था खाली पेट, तो रात को भिगो के और सुबह पीता था। तो पापा ने लगा रखा था बाहर गिलोय की बेल, तो मैं उसमें से तोड़ के और रात को भिगो के नहीं, फिर मेरा कोरोना मेरे हुआ था 20 तारीख को। मेरे 3 दिन बुखार रहा था, लेकिन मैं 2 दिन में मेरा सब सही हो गया था। पापा ने जबरदस्ती बुलाया, मेरे पापा आए हैं, मम्मी मेरे ससुर जी आए हुए हैं यहाँ पे 20 दिन से पहले से ही है, राय सिंह राणा जी, जिन्होंने अभी किट भी जिन्होंने 21,000 रुपये अभी वो कह रहे कि दान करेंगे, बोला है उन्होंने। सिर्फ इस वजह से कि मैं ठीक हो गया, तो इससे वो बहुत खुश है, और मैं आपका और अपने ससुर जी का बहुत आभारी हूँ। बच्चा है मेरा, साथ में ये गुड़िया है, एक बेटी और है, कोई किसी को कोरोना नहीं। हम सब साथ रहे थे, लेकिन ये सब ठीक रहे, मैं थोड़ा सा इन्फेक्टेड। तो જો જે પહેલાથી યોગ કરતા હતા વધારે સાવધાની વધતા હતા એ બચી ગયા, એ ચક્કરમાં ફસી ગયો હતો। ખૂબ કલા મુનાક્કા અંજીર છે એનો ઘણો બધો અમે પ્રયોગ બતાવીએ છીએ। એ તો બધા તો કપાલભાતિ અનુલોમ વિલોમ તો કરી જ રહ્યા છે। એ ખૂબ કલા અને આ મુનાક્કા અંજીર એનો ઉકાળો કરીને અને એનાથી 20 માણસોને તો આ ટાઇફોઇડ સારું કરી દીધું। આ નાનકડી વાતો છે, પણ એનો અસર બહુ જ મોટો થાય છે। આસનો જેનાથી જેટલા થાય એટલા કરી લેવાના, વધારે આસનો નહીં થાય તો ફક્ત 5 આસનો કરી લેવાના। ફેફસાના માટે 5 આસનો છે। ચલો ઉષ્ટ્રાસન કરતે। ઉષ્ટ્રાસન આ ફેફસા માટે, સ્પાઇન માટે ઘણા બધાની કમર દુખે, કેડ દુખે, ખંભા દુખે, સર્વાઇકલ સ્મોલાઇટિસ પેઇન થાય, આ 5 આસનો એવા છે એનાથી કમર સારી થાય, એનાથી ફેફસા સારા થાય આરામથી। ઉષ્ટ્રાસન, અર્ધ ઉષ્ટ્રાસન ધીમે ધીમે કરી લેવા, એનાથી ફેફસા સારા થાય, એનાથી સ્પાઇન સારી થાય। ઊંધા સુઈ જવાનું, ઉલટે લેટ જાઓ। મકરાસન, ભુજંગાસન, સલભાસન, પછી અંતે મરકટાસન। એનાથી ફેફસા અને સ્પાઇન બંને સારા થાય। ફેફસા માટે, ટાઇફાઇડ માટે, નિમોનિયા માટે અને જેને તાવ નહીં ઉતરતું હોય એના માટે આયુર્વેદના પણ ઉપાયો બતાવું છું। જમ્યા પછી લક્ષ્મી વિલાસ સંજીવની ત્રિભુવન કીર્તિ રસ આ જમ્યા પછી લઈ લેવાનું। લક્ષ્મી વિલાસ સંજીવની ત્રિભુવન કીર્તિ રસ જમ્યા પછી ભૂખ્યા પેટે ગળો ઘનવટી, ગિલોય ઘનવટી, જ્વરનાશક વટી અને મહાસ્વદર્શન ઘનવટી આ ભૂખ્યા પેટે લઈ લેવું। જ્વરનાશક ઉકાળો પણ અમે આપીએ છીએ, એનાથી તરત ફાયદો થાય। મકરાસન પછી ભુજંગાસન। શ્વાસારી અને પંચકોલનો ઉકાળો, પીપળા મૂળ, ચિત્રચવ્ય, સૂંઠ અને શ્વાસારીમાં બધી કફનાશક ઔષધિઓ હોય। શ્વાસારીનો ઉકાળો, શ્વાસારી પ્રવાહી, શ્વાસારી વટી, શ્વાસારી ગોળ, અને બહુ જ ઉધરસ થતી હોય તો કંઠામૃત, લવંગાદિવટી, ખદરાદિવટી, ભુજંગાસન। કંઠામૃત કેવી રીતે બનાવવાનું એ ફોર્મ્યુલેશન પણ આજે અહીંયા મૂક્યો છે અમે। કોઈ પણ ઘરે પણ બનાવી શકે। આ સૌંઠ છે, જુઓ સૌંઠ છે, ચવ્ય છે, કરકરા છે, લોંગ છે, જાવિત્રી, જાયફળ, કર્પૂર અને પીપરમેન્ટ છે, એ બધું મેળવીને મરી છે। અમે તો એની સુગંધથી જ અમે સારા થઈ રહ્યા છીએ। એનો એક્સ્ટ્રેક્ટ કરીને અમે કંઠામૃત બનાવીએ છીએ। દૂધમાં હળદર, શિલાજીત અને ચ્યવનપ્રાશ, જેને ડાયાબિટીસ હોય ચંદ્રપ્રભા લઈ લેજો।
આરામ આરામથી આમ જે યુવાનો છે થોડો ફાસ્ટ કરી શકે. સલભાસન. એક એક પગથી બંને પગથી જેમાં તાકાત વધારે હોય કરી શકે. નહીતર ધનુરાસન થાય આનાથી ફેફસા પૂરા ફેલાઈ જાય. ફેફસા બહુ જ વીક થઈ ગયા હોય તો પછી એના દહીં છાત લીંબુ આટા ટમાટર બાકી કશું નહીં ખાવાનું. ફક્ત ખરજૂર અને ચણાનું કલ્પ બસ. બાકી ખાવાનું પીવાનું બંધ. અને સીધા સોઈને પછી મરકટાસન. એનાથી આખી બોડી પણ રિલેક્સ થઈ જાય. સારું પણ લાગે એમ કરવામાં. બંને પગ સીધા રાખીને પછી વળી લેવાનો ઘોટણ પાસમાં. એક બાજુમાં પગ બીજી બાજુમાં ગરદન. આવી રીતે આ અભ્યાસો. પ્રાણાયામ તો બધા માટે મેન્ડેટરી છે, પણ જેને સ્પાઇનની પ્રોબ્લેમ છે, જેને કફ કોલ્ડની પ્રોબ્લેમ છે, એના માટે એ પણ જરૂરી. તાવની પણ વાત કરી, ઉધરસની વાત કરી. જેને બહુ જ ઉધરસ આવતું હોય તો આખા દિવસ ગળો તુલસીનું પાણી કે દિવ્ય પેયનું પાણી જ પીવાનું. અમે યોગથી અપ્રતિમ લાભ પામીએ છીએ. યોગ, યજ્ઞ, પ્રાકૃતિક ચિકિત્સા, નેચરોપેથી, આયુર્વેદ, આકુપ્રેશર, આ બધી વસ્તુઓ કરીને અમે અપ્રતિમ લાભ આપીએ છીએ. અસાધ્ય રોગોથી, જેનેટિક રોગોથી અને લાઇફસ્ટાઇલ ડિઝીઝથી મુક્તિ મળે. આ બધા પછી જેનાથી આ વધારે નહીં થાય તો ફક્ત સૂક્ષ્મ વ્યાયામ. ફક્ત સૂક્ષ્મ વ્યાયામ અને પ્રાણાયામ જ કોઈ માણસ કરી લે, એનાથી જ આખું રૂપાંતરણ થાય. હું વારંવાર કહું છું, સમ્યક વિધિસર, સમયસર, એકાગ્રતા, નિરંતરતા સાથે કરેલું પ્રાણાયામ, એનાથી કમ્પ્લીટ એક્સપ્રેશન, બોડી, માઇન્ડ, થોટ્સ, ઇમોશન્સનો, વ્યક્તિત્વનો કમ્પ્લીટ એક્સપ્રેશન, કમ્પ્લીટ બેલેન્સ, રિજ્યુવનેશન and ultimately achievement of life divine. આ યોગની જે મહિમા છે, યોગનો જે લાભ છે, એ દરેક વ્યક્તિ આમ પામી શકે છે. ઊંડા ઊંડા શ્વાસો સાથે આ સૂક્ષ્મ વ્યાયામ. જેને યુટ્રસમાં ફાઇબ્રોસ ઓવરીમાં સિસ્ટ, પોલિસિસ્ટિક ઓવરી હોય, આ બધા એ પણ કરી દે. હા, અને ચક્કી આસન આ 5-5 મિનિટ કરી દે છે. આ અને આ સરળ છે પણ બહુ જરૂરી છે. ધીમે ધીમે તેજી ગતિથી જેનાથી જેવું થાય આવી રીતે આ બધા કરી લેજો. સૂક્ષ્મ વ્યાયામ, પ્રાણાયામ, ધ્યાન, નિયમ સાથે કે મારે આ બધું કરવાનું જ છે. અનુકૂળતા હોય કે પ્રતિકૂળતા હોય, ઈચ્છા થાય કે નહીં થાય, બસ મારે કરવું છે. યોગ મારું વ્રત છે. યોગનું વ્રત, આયુર્વેદનું વ્રત, સ્વદેશીનું વ્રત. એનાથી સ્વાવલંબી આત્મનિર્ભર ભારત બનશે. નાનકડી નાનકડી વાતો છે, નાનકડા નાનકડા અમારા ઉપાયો છે. એનાથી જ અમે મોટું લક્ષ્ય પામી શકીએ. આવી છે આ યોગ વિદ્યા. તો આ બધા સૂક્ષ્મ વ્યાયામો અને પ્રાણાયામ એ તો બધાને ભાવ સાથે કરવું જ છે. જેને બીપી બહુ વધી ગયો તો મક્તાવટી બીપી પીઠ, શુગર બહુ વધી ગયો હોય તો મધુનાશિની મધુપીઠ, થાઇરોઇડ બહુ વધી ગયું તો થાઇરોઇડ, પ્રોસ્ટેટ બહુ વધી ગયું તો પ્રોસ્ટોગીટ, લીવર માટે લીવામૃત, ભૂખ્યા પેટે 2 ટેકડી અને જમ્યા પછી લીવામૃત. આ બધા નાનકડી વાતો છે આમ જોવામાં તો, પણ એનાથી અમે બહુ મોટા મોટા લાભો કર્યા છે.
5 प्राणायाम ओछाમાં ઓછા ભસ્ત્રિકા, पाँच मिनट સુધી આ ડીપ બ્રીથિંગ, પછી કપાલભાતિ. एक एक सेकंड में एक एक बात हो. कपालभाति પછી અનુલોમ વિલોમ. करता करता ऑटोमेटिकली सिंपैथेटिक पैरासिम्पैथेटिक सिस्टम एकदम रिलैक्स થઈ જાય, બ્રેઇન રિલેક્સ થઈ જાય. બધા સ્ટ્રેસ હાર્મોન્સ પ્રોડક્ટ કોર્ટિસોલ એસિટિલિન ઓછા થઈ જાય. એન્ડોર્ફિન, ઇન્કાફિન, સેરોટોનિન, ડોપામાઇન, મેલાટોનિન સારા હાર્મોન્સ વધી જાય. અનુલોમ વિલોમ પછી ભ્રામરી ઉઠી. ભ્રામરી ઉદ્ગીત સાસો પર ઓંકારનો ગાયત્રીનો ધ્યાન. પ્રભુ તમારી શરણમાં છું. ભગવત શરણાગતિ ભાવ સાથે દરરોજ એબીપી અસ્મિતા ઉપર મારે સાથે યોગ કરજો. ये रोग भगाओ करो योग न हो रहो निरोग. एक आंदोलन છે અને યોગ ભગાવે રોગ. આંદોલનમાં એક મોટી ભૂમિકા નિભાવી રહ્યું છે. તે બદલ એબીપી અસ્મિતાને પણ ખૂબ ખૂબ આશીર્વાદ.